નમસ્તે. હું મહેશ દેવરામ બાગુલ, હું ડાંગ જિલ્લાનો છું અને ડાંગ જિલ્લો આદિવાસી લોકોથી ભરપૂર છે. આદિવાસીઓ મોટેભાગે આદિવાસી ધર્મમાં માનનારા છે. ડાંગમાં આદિવાસી લોકોને ખ્રિસ્તી ધર્મ શું છે, ખ્રિસ્તી ધર્મસભા શું છે એના વિશે બહુ જ ખબર નહીં. ફાધર નવારો ઉનાઈ ખાતે કામ પોતાની ફરજ બજાવી રહ્યા હતા અને તેઓ ઉનાઈથી પિંપરી તરફ અમુક દિવસે કામ અર્થે આવતા હતા. લક્ષુભાઈની દીકરી રાધાબહેન ખૂબ જ બીમાર હતી અને લક્ષુભાઈ પોતે ભગત હતા, તેથી તેઓ એમની દીકરીને દરેક જગ્યાએ દરેક ભગત પાસે લઈ જતા હતા અને તેમ છતાં એમને સારું થતું ન હતું. એમની ઈચ્છા થઈ કે ચાલો ફાધર નવારોને મળવા જઈએ અને ત્યારે લક્ષુભાઈ અને બંસિયાભાઈ બંને જણ ફાધર નવારોને મળવા જાય છે અને ફાધર નવારોને વિનંતી કરે છે અમારા ગામમાં આવવા માટે. પરંતુ ફાધર નવારો સૌપ્રથમ તો એમને ના જ પાડી દે છે કે ગામ ક્યાં છે, કેટલે દૂર છે એ મને ખબર નથી. ફાધર નવારોને આવવા માટે ખૂબ જ નમ્ર વિનંતી કરે છે અને ફાધર આવવા તૈયાર થાય છે. ફાધર નવારો લક્ષુભાઈના ઘરે આવ્યા, રાધાબેન માટે પ્રાર્થના કરી. રાધાબેનની તબિયતમાં ખૂબ જ બીજા દિવસથી ખૂબ જ સુધારો થવા લાગ્યો અને એ જોઈને એમનામાં ઊંડી શ્રદ્ધા બેઠી અને હૃદય પરિવર્તનની લાગણી જાગી અને આ રીતે અમારા ગામમાં ફાધર નવારો આવવા લાગ્યા અને ધર્મની શરૂઆત થઈ. લોકોને ખ્રિસ્તી ધર્મ શું છે એની જાણ થવા લાગી અને એમની શ્રદ્ધા વધવા લાગી. મારા મમ્મી પપ્પા વઘઈ ખાતે વઘઈમાં રહેતા હતા. મારા પપ્પા વઘઈ સોમિલમાં એક બીટગાર્ડ તરીકે પોતાની ફરજ બજાવતા હતા. અમે કેવી રીતે ખ્રિસ્તી ધર્મ સ્વીકાર્યો કે અમારું હૃદય પરિવર્તન કેવી રીતે થયું એમાં મૂળ કારણ હું છું. કેમ કે હું કુટુંબમાં સૌથી નાનો, પપ્પા નોકરીએ જાય અને મમ્મી પણ ત્યાં કામ કરવા જાય. હું જ્યારે લગભગ 1.5 વર્ષનો હતો ત્યારે દેવ અગ્નિમાં પડી ગયો હતો અને અગ્નિમાં પડવાથી મારો ડાબી ભાગનો આખો ભાગ બળી ગયો હતો. આ બાજુથી આમ આખું આમ બળી ગયો હતો અને એ બળી જવાથી મારા મમ્મી પપ્પાએ મને ઘણા બધા દવાખાનામાં લઈ ગયા અને ઘણા ડૉક્ટરો સારા ડૉક્ટરો પાસે સારવાર કરાવી, તેમ છતાં પણ સારું થતું ન હતું. આખરે એક ડૉક્ટરે મારા પપ્પાને એવું કહ્યું કે તમારો છોકરો બહુ લાંબો જીવશે નહીં. તેમ છતાં મારા પપ્પા હિંમત હાર્યા નહીં અને મારી સારવાર કરાવતા રહ્યા. પિંપરી કેન્દ્રના બે ધર્મ શિક્ષકો જાનુભાઈ અને રામુભાઈ મારા પપ્પાના સંપર્કમાં હતા. તેઓ અવારનવાર અમારા ઘરે આવતા હતા એટલે મારા પપ્પા એમને ઓળખતા હતા. મને આ બીમાર અવસ્થામાં જોઈને, આવી પરિસ્થિતિમાં જોઈને ધર્મ શિક્ષકોએ મારા પપ્પાને પ્રોત્સાહન આપ્યું કે તમે ફાધર નવારો પાસે આ છોકરાને લઈ જાઓ, એમને પ્રાર્થના કરવાથી કદાચ તમારો છોકરો બચી જાય. મારા પપ્પાને એ વાત ગમી અને તેઓ મને ફાધર નવારો પાસે લઈ ગયા. તેઓ ફાધર નવારોએ મારા ઉપરથી મારા માટે પ્રાર્થના કરી અને પ્રાર્થના પછી અમારા તબિયતમાં સુધારો થવા લાગ્યો. ફાધર નવારો મારા ઘરે આવતા, મારા માટે પ્રાર્થના કરતા અને ત્યાર પછી જ તેઓ ગામડાઓમાં ખ્રિસ્ત યજ્ઞ કરવા માટે જતા હતા. આમ પ્રાર્થનાથી મને સારું થતું હતું એ જોઈને મારા મમ્મી પપ્પાને લાગ્યું કે ના, આ ધર્મમાં કંઈક શક્તિ રહેલી છે અને કંઈક સારું અમે જીવન જીવી શકીશું એવી પ્રેરણા એમને અંતરાત્મામાં થઈ. એ જોઈને એટલે કે એ પ્રભુનો અનુભવ કરીને તેઓએ આ ધર્મ સ્વીકારવાનો નિર્ણય લીધો અને 1985માં અમને બધાને, અમારા કુટુંબીજનોને, મારા મમ્મી પપ્પાને અને મને સ્નાન સંસ્કાર આપવામાં આવ્યો હતો. આ એક મારા બાળપણનો અનુભવ હતો જે મારા મમ્મી મને અવારનવાર કહ્યા કરતી હતી કે તું નાનો હતો ત્યારે જ ગુજરી જવાનો હતો, પણ પ્રભુ પ્રાર્થનાથી, પ્રભુ કૃપાથી તું બચી ગયો છે.
એટલે કે પ્રભુએ તેને નવું જીવન આપ્યું છે. આ મમ્મી અવારનવાર મને એ વાત કરતા હતા. હું નાનો હતો ત્યારે આ વાત મારા માટે બહુ એટલી અગત્યની હતી નહીં, કારણ કે હું સાજો નવરો હતો અને હરતો ફરતો હતો, રમતો હતો, એટલે મારા જીવન ઉપર એ અનુભવ અસર થઈ નહીં. જ્યારે હું મારા જીવન વિશે ગંભીરતાથી વિચારતો હતો ત્યારે મને એમ પણ વિચાર આવતો હતો કે પ્રભુએ મને આ જીવનની ભેટ આપી છે, આ એક બોનસ જીવન કહેવાય મારા માટે. તો આ પરમેશ્વરે જે મને ભેટ આપી છે જીવનની, એ જીવનનું હું શું કરું? હું એવું શું કામ કરું જે પરમેશ્વરે આપેલી ભેટને હું પાછી આપી શકું? અને ત્યારે મને એક વિચાર આવતો હતો કે હું ફાધર બનું. પણ જ્યારે હું બીજા અમારા મિશનના ફાધરોને જોઉં તો બધા ફાધરો બહારના, કે હું આદિવાસી છું, હું કેવી રીતે ફાધર બનું? અને આ વિચાર આવતાની સાથે જ મારો ફાધર બનવાનો વિચાર તેમાં દબાઈ જતો હતો અને હું ખૂબ જ મૂંઝવણમાં પડી જતો કે મારે શું કરવું. અને ત્યાર પછી હું વિચારતો હતો કે સારું, હું ભલે ફાધર ના બની શકું પણ હું કંઈક સારો શિક્ષક કે સારો સમાજસેવક બનીને હું લોકોની સેવા કરીશ અને પરમેશ્વરે મને જે જીવનની ભેટ આપી છે એ ભેટ હું પાછી આપીશ. એટલે એવા વિચારોથી મેં 8મું, 9મું અને 10મું પૂરું કર્યું. પણ મેં કોઈ ફાધરને કે કોઈ સિસ્ટરને આ વિશે વાત કરી નહીં. હમણાં 11-12 હાયર સેકન્ડરીના અભ્યાસ માટે હું ઉનાઈ આવ્યો. ઉનાઈમાં નસીબ જો કે એક વખતે એક યુવાન ફાધર ત્યાં આવ્યા અને એ 4-5 છોકરાઓને બોલાવે અને છોકરાઓ બધા એમને મળવા જાય. મેં મારા મિત્રને પૂછ્યું કે અરે આ ફાધર નવા છે, આ ફાધરનું નામ શું છે, એ ક્યાંના છે? અને મારા મિત્રએ એ ફાધર વિશે આખો પરિચય આપ્યો અને એ ફાધર બીજા કોઈ નહીં પણ ફાધર ઈશ્વર ગામિત. અને એમણે મેં પૂછ્યું કે આ ફાધર ક્યાંના છે, તો કે પીઠાદરાના છે, આપણા ઉનાઈ કેન્દ્રના છે. અને એ ફાધર આદિવાસી છે એ સાંભળીને મને ખૂબ જ આનંદ થયો. મેં મારા મિત્રને પૂછ્યું એ ફાધર મને મળશે? અને મારા મિત્રએ કીધું ચોક્કસ એ ફાધર તમને પણ મળશે, તમારે મળવું હોય તો. અને એ સમયે હું ફાધરને મળવા ગયો અને ફાધર આગળ મેં મારા દિલની વાત કહી કે મારે ફાધર બનવું છે. અને ત્યારથી જ ફાધર ઈશ્વરને મને કહ્યું કે સારું, તો તમે હકલ કેમ્પમાં આવજો, તમને જે પ્રેરણા મળે એ પ્રેરણા મળ્યા પછી આપણે વાતચીત કર્યા પછી આગળ નક્કી કરીશું. અને ત્યારબાદ 12મું પૂરું કર્યા પછી હું 1999-2000માં પ્રિનોવેશનમાં દાખલ થયો. હમણાં મારે દીક્ષા નજીક આવી રહી છે ત્યારે મને ખરેખર ખૂબ જ આનંદ થાય છે. હું ઉત્સાહમાં છું કે ટૂંક સમયમાં જ મારી દીક્ષા થશે અને મારા માટે ખૂબ જ મોટી જવાબદારીઓ આવશે. તો એના માટે પણ હું ખાસ ભગવાનને પ્રાર્થના કરું છું અને પ્રાર્થના કરું છું કે મને શક્તિ અને હિંમત આપે જેથી કરી હું એમનું કાર્ય જે છે એ આગળ વધાવી શકું, જે જવાબદારીઓ છે એ જવાબદારીઓને પૂરી નિષ્ઠાથી પૂર્ણ કરી શકું. તમને બધાને મારા દીક્ષામાં આવવા માટે આમંત્રણ આપું છું.